Good morning, Jessie Krishna. Today, jo bill hoya, then to bill na pagsaw hoy, itle saw hoy kharaab thi gyo chhe. Ane Kevin ne animal helpline ma phone pan kari di to chhe. Cooker ma banais, par banais desi rite. Hello, Jamwa. Bill na poiro chhe, wo tamne batau. Good morning, Jai Krishna. Kem chho badha majama? મજામાં જશો તો મસ્ત સવાર થઈ ગઈ છે. આમ તો મોડું થઈ ગયું છે, 10:30 જેવું થઈ ગયું છે, પણ આજે બધું કામ કરીને ફ્રી થઈ પછી વિડીયોની શરૂઆત કરી છે અને ઘણું મોડું થઈ ગયું છે, પણ આજે કામ બધું પતી ગયું છે. અને આજે જો બિલ્લો આવ્યો હતો ને તો બિલ્લાનો પગ સાવ હોય એટલે સાવ હોય ખરાબ થઈ ગયો છે, અને આવ્યો તો તે દૂધ પીવડાવ્યું અને પાછો ક્યાંક વયો ગયો છે. અને કેવીને એનિમલ હેલ્પલાઇનમાં ફોન પણ કરી દીધો છે, તો એ લોકો આવે અને અત્યારે બિલ્લો હોય તો થશે, કેમ કે તો દૂધ પીને ક્યાંક વયો ગયો છે, તો હું એને ક્યારે નહીં ગોતું છું, કારણ કે એના પગીઓ ખરાબ થઈ ગયો તો એ ક્યાંક ને ક્યાંક જગ્યા સારી એવી ગોતી અને સૂઈ જાય છે. તો હું જોઉં છું ક્યાં, અહીંયા તો આટલામાં કંઈ દેખાતો નથી, અને જો એનિમલ હેલ્પલાઇનવાળા આવી જશે ને એ હશે નહીં ને તો એ લોકો તો તરત નીકળી જ જશે, કારણ કે એને ઘણી જગ્યાએ જવાનું હોય. તો હવે મને એવું લાગે છે કદાચ અગાસી ઉપર હોય એવું મને અંદાજો છે, કારણ કે ત્યાં ઠંડક હોય છે ને ટાંકાની, એટલે ત્યાં કદાચ હોય છે. તો ત્યાં ચેક કરી લઉં, હોય તો ખબર પડે કે છે અહીંયા. સારું, ચાલો આપણે અગાસી ઉપર જઈ, તડકો છે થોડોક, જવાનું મન થાય એવું તો નથી અગાસી ઉપર, પણ તોય જાઉં, ચેક કરી લઉં, બિલ્લો હોય તો જોઈ લઉં. જો અહીંયા બિલ્લો બેઠો હોય છે છાંયે, પણ છે નહીં તો ક્યાંક બીજે જ વૈયો ગયો લાગે છે. અને આ જો અરીઠાનું ઝાડ થઈ ગયું, નવાય લાગ્યો કે પહેલી વાર જોતા હોય ને આવું એને. અમે તો દર વર્ષે જોયું છે, હવે બસ આ 2-4 દિવસ છે આટલા પાને ખરી જશે અને પછી આવશે મસ્ત ગ્રીન ગ્રીન નવા નવા પાન. આમ તો અમુક જગ્યાએ તો જો આવી જ ગયા છે બધે, પછી મસ્ત નવા નવા પાન આવશે, એટલું મસ્ત લાગશે. આ જો ખાલી અરીઠા દેખાય છે આખા ઝાડમાં, જો આ જો ચકલી કેવી સરસ બેઠી છે અરીઠાના ઝાડમાં, ખાલી અરીઠા જો, નકરા અરીઠા. આજે આટલા બધા કરશે ને ભેગા કરશું, ઉડી ગઈ. કેવું લાગ્યું હવે અમારું અરીઠાનું ઝાડ જો, ખાલી ડાળખા જ દેખાય છે. અને હવે પછી 1-15 દિવસ પછી હું તમને બતાવીશ ત્યારે કેવું થઈ જાય છે. અને આ જો મોગરે એકદમ મસ્ત છે, મારો ફેવરિટ છે મોગરો, મસ્ત છે. સારું, ચાલો બિલ્લો અહીંયા તો ક્યાંય છે નહીં, દેખાતો જ નથી, તો હવે બીજે ક્યાંક જોઈ લઉં. અને નહીં હોય ને જો એનિમલ હેલ્પલાઇનવાળા આવ્યા ને તો એ તો નીકળી જશે પાછા. ચીકુ પાકી ગયું છે તો આપણે લઈ લઈએ. મસ્ત પાકી ગયું છે અને આ ઝાડના ચીકુ એટલા બધા મીઠા થાય છે ને, બહુ મજા આવે ખાવાની. આજે ચીકુનો જ્યુસ કરવો છે, 2-4 ચીકુ પડેલાય છે અને બીજા જો પાકા હશે ને તો તોડશું અને સાંજે મસ્ત જ્યુસ બનાવશું ચીકુનો. ચાલો હવે જઈ નીચે, કેમ કે બહુ જ તડકો લાગે છે અને હજી તો રસોઈ બાકી છે અને હમણાં જ એની આવી જશે જમવા. સારું, ચાલો નીચે જઈ અને કેવીને કહું કે બિલ્લો તો કહે છે નહીં. અહીંયા જો ક્યારે અમે પાણી ચાલુ કરી દીધું છે અને મકાઈ જેવું સરસ ખાવા માંડી છે, પહેલી વાર થઈ છે, જોઈએ કેવી થાય છે. અને અમે ફૂલ બહુ મસ્ત આવ્યા છે, પાછા ફૂલ ઘણા આવ્યા છે, એ તો ઉનાળામાં તો ઓછા થઈ જાય પણ આવ્યા છે ઘણા.
આજે જો રસોઈમાં બનાવ છો સરગવા બટેટાનું શાક, તો આ રીતે જો અમે સરગવો અને બટેટા સમારી લીધા છે અને એમાં બે ડુંગળી પણ આ રીતે સમારી લીધી છે અને એક ટમેટું નાખશું તો આનો બનાવી લઈ. હું બનાવું છું એકદમ દેશી રીતે બનાવશું, આપણે કુકરમાં બનાવીશ પણ બનાવીશ દેશી રીતે. તો સારું, ચાલો બનાવી લઉં. જો ગોલ્ડી સુઈ ગઈ છે, કેટલા દસેક દિવસથી આવી નથી પણ હવે કાલની પાછી આવવા માંડી છે. ફૂલ આરામમાં છો, એને એટલી ઊંઘ આવે એવી ઊંઘ આવે ને કે આપણે એને ઉઠાડતા હોય ને તો એને ખબર ન હોય એવી મસ્ત સુઈ ગઈ હોય છે. એ વાલી વાલી લાગે એવી સુઈ ગઈ છે. જેની સ્કૂલે ગઈ છે હમણાં આવશે ને પછી એનો વારો અને સુવા નહીં દે. જેની આવી ગઈ સ્કૂલેથી અને જો એને ઉઠાડી દીધી હો, એને નો સુવા દે કા. અને ગોલ્ડીને એની યારે જ મજા પડી છે ને શાંતિથી. હાલો, જમવા સરગવા બટેટાનું શાક, સંભારો, રોટલી, છાસ, હાલ જેની જમવા. હાલો હાલ ગોલ્ડી જમવા હાલ. તો જમીને ફ્રી થઈ ગયા અને અહીંયા જો દરવાજો બંધ રાખ્યો છે કેમકે બિલ્લો આવ્યો હતો ને, તો અમે અહીંયા પૂરી દીધો છે ને, કેમકે સવારમાં એનિમલ હેલ્પલાઇનવાળાનો ફોન આવ્યો કે અમે આવ્યું છે, તો એ હતો જ નહીં. અમે બહુ બધે આજુબાજુમાં બધા એના ઘરે જોયા પણ ક્યાંય નહોતો અને અમારે ના પાડી પડી કે જ્યારે આવશે ને ત્યારે અમે તમને ફોન કરશું. તો અત્યારે જેવો આવ્યો ને એવો અમે એને દૂધ આપ્યું, પાણી આપ્યું અને પછી
ત્યાં બહાર ગેલેરીમાં પૂરી દીધો છે અને ફોન કરી દીધો કે તમે આવી જાઓ જલ્દી. તો એનિમલ હેલ્પલાઇનવાળાએ કીધું તો છે કે અમે બસ થોડીક વારમાં જ આવશું, તો જલ્દી આવી જાય તો સારું. અમે ઘણી બધી રિક્વેસ્ટો કરી કે જલ્દી આવો તો સારું, નહીં તો રહેશે નહીં આ પાછો. તો એ લોકોને કેવું એમ છે કે અમારે એટલા બધા કેસ હોય કે અમારે ત્યાં જવું એ પછી થોડુંક તકલીફ થાય, એટલે જેવા કે એકમાંથી ફ્રી થશું એટલે તરત ત્યાં આવશું, કોશિશ કરશું. તો જો વિલાના પૂર્યો છે હું તમને બતાવું. હા બેઠો માવ. હા શું થયું, શું થયું જો એને પગે કેવો ખા થયો છે જો બિચારાના. કેટલો બધો ઊંડો ઘા થઈ ગયો છે ને, કેટલી વાર મટી જવા આવ્યો ને પછી પાછું બે દિવસ થાય ને તો આવવું જોઈએ, એટલો બધો એ બિચારો હેરાન થાય છે ને. તો હવે તો સારું જલ્દી, અને આજ જવા તો નથી જ દેવો જ્યાં સુધી એ લોકો આવે નહીં ત્યાં સુધી, કારણ કે અંદર રસી થઈ જવાય ને એવું દેખાય છે. હું તો કેવિનના પપ્પાએ કાલે એક જાનવરના ડૉક્ટરને ફોન કરી અને બધું પૂછ્યું હતું આના વિશે, કેમ કે આને લઈ જઈ શકાય એમ તો નહોતું, કારણ કે આને જો પકડવે ને તો બટકા ભરી લે આનું કંઈ નક્કી નહીં. અને ડૉક્ટરને કીધું કે ઘરે આવે વિઝિટમાં, તો એમ એ આવી શકે એમાંય નહોતું. તો ડૉક્ટરે મેસેજમાં જ બધી દવા લખી દીધી અને ફોનમાં વાત પણ કરી દીધી કે એને આ રીતે ડ્રેસિંગ કરો, પાટો બાંધો, પણ આને આ કરવા દે ન કરવા દે, અને ક્યાંક અડવી અને બટકો ભરી લેતો એટલે એમ પાછી બીક લાગે. તો હવે આજ તો પછી એનિમલ હેલ્પલાઇનમાં સવારમાં જ ફોન કરી દીધો. કાલે ઘણી બધી ટ્રાય કરી, કેટલા ફોન કર્યા પણ ફોન લાગતો જ નહોતો, અને આજે વળી ફોન લાગી ગયો. સવારમાં એ લોકો બિચારા આવવાના હતા પણ આ નહોતો, દૂધ પીને વયો ગયો હતો, અને ત્યાં પાછો આવ્યો ને દૂધ પીવા, તો હવે પૂરી જ દીધો છે. જવા તો નથી જ દેવો આજે ને, કારણ કે જો હવે એનો ઘા છે ને ઊંડો થતો જાય છે અને હાડકું દેખાવા માંડવંદનનો એવો ઘા થઈ ગયો છે. તો હવે જ્યાં સુધી એ લોકો આવે નહીં ત્યાં સુધી આને જવા તો નથી જ દેવો, કારણ કે એ લોકો ત્યાં કદાચ લઈ જાય ને ત્યાં સારવાર કરે અને કદાચ અહીંયા કંઈક કરી દે તોય સારું, કે એટલો બધો દુઃખી થાય છે ને આ રીતે સૂઈએ જ રહી. તો સારું ચાલો, હમણાં એનિમલ હેલ્પલાઇનવાળા આવે એટલે હું તમને બતાવું અને જોઈએ આને શું દવા કરે છે. પાટો બાંધવો પડે ને એ ટાઈપનો જ છે સાવ, ચામડી બધી નીકળી જ ગઈ છે. એટલે હમણાં આવે મળીએ, બતાવો હમણાં આવે એટલે. તો રાત પડી ગઈ છે, 8:15 થઈ ગયા છે અને જમવા બેસવાનું છે. અને બિલ્લા માટે આપણે એનિમલ હેલ્પલાઇનવાળાને બોલાવ્યા હતા, પછી એમાં એવું કે પૂરીને રાખ્યો હતો ને ત્યાં કેવિનના પપ્પા આવ્યા ને તો એમને ખબર નથી અને એમને જાળી ખોલી નાખી, તો બિલો તરત ભાગી ગયો. અને જેવો ભાગી ગયો ને એવો તરત જ ઓલા લોકોનો ફોન આવ્યો એનિમલ હેલ્પલાઇનવાળાનો કે અમે આવી છે. તો પછી કીધું કે તો હવે નીકળી ગયો છે, પાછો આવે ત્યારે થાય, એટલે એ લોકો પછી આવ્યા જ નહીં. એટલે હવે કાલે જો બિલો પાછો એ રીતે પૂરાય અને પાછા ફરીથી બોલાવી તો એનો ઈલાજ થશે, અને આજે તો થતા થતા રહી ગયો, નહીંતર એની કાંઈક દવા કરે તો સાજો થઈ જાય. કેવિન ભાઈ જાય છે બહાર દૂધવાળો આવે ત્યારે દૂધ લેવા, અને સારું ચાલો હવે જમવા બેસવાનો ટાઈમ થયો છે તો જમી લઈ. આજે આ લસણ ટમેટાની સ્પેશિયલ ચટણી બનાવી છે, બહુ મસ્ત બને છે, અને અમારા ઘરમાં બધા એની ફેવરિટ છે. પાપડ છે, છાશ છે, ખીચડી, શાક, રોટલી. સારું ચાલો જમવા બેસી જઈએ, પછી મળશો હમણાં.
જમીને ફ્રી થઈ ગયા. લસણ ટમેટાની ચટણી બહુ મસ્ત બની હતી, બધાને બહુ મજા આવી ખાવાની. તો તમે પણ એકાદી વખત ટ્રાય કરજો, લસણ ટમેટાની ચટણી બહુ મસ્ત બને છે. અને જો તમારે રેસીપી જોતી હોય તો હું તમને બતાવીશ, કમેન્ટમાં કહેજો. તો સારું, ચાલો હવે આજનો વિડીયો તો આપણે અહીંયા જ પૂરો કરીશું, કારણ કે બહુ મોડું થઈ ગયું છે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ જરૂરથી દબાવજો, જેથી કરીને અમારા કોઈ પણ નવા વિડીયો આવે તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે. તો સરચ બાય, ગુડ નાઇટ, કાલે મળીશું.